હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું સૂકી તુવેરનું શાક. તો ફ્રેન્ડ્સ, સૂકી તુવેરનું શાક અનેક વખત બનાવ્યું હશે, પણ એક વખત મારી રીતે બનાવો. ઘરના નાનાથી મોટા બધા ખાઈને ખુશ થઈ જશે. એટલું મસ્ત આ શાક તૈયાર થશે. બસ અમુક નાની નાની ટિપ્સ છે જે તમારી સાથે આગળ શેર કરેલી છે. તો સૂકી તુવેરનું શાક બનાવવા માટે અહીંયા મેં 1 કપ સૂકી તુવેરના દાણા ઓવરનાઇટ પાણીમાં પલાળી દીધેલા. અહીંયા તમે જુઓ કે હાથેથી પ્રેસ કરતા તુવેરના 2 ભાગ થઈ જાય છે. તુવેરના દાણાને ઓવરનાઇટ પલાળવા ખાસ જરૂરી છે. હુંફાળા ગરમ પાણીમાં પલાળશો ને એટલે એકદમ મસ્ત પલળી જશે. હવે તુવેર દાણા બાફી લઈએ. તો તુવેર દાણાનું પાણી કાઢી અને 2 પાણીથી મેં ધોઈ લીધા છે, જેથી કોઈ પણ જાતની સ્મેલ ના આવે. તુવેરની સાથે જ 1 ચમચી મીઠું ઉમેરશું અને અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. બંને વસ્તુ તુવેરના દાણા સાથે એકદમ સરસ મિક્સ કરી લેશું. હવે આપણે 1 કપ તુવેરના દાણા લીધેલા, તો 1 કપ પાણી ઉમેરી દેશું. બસ ઢાંકણ ઢાંકી દેશું અને કુકરમાં 3 સીટી કરી લેશું. ગેસની ફ્લેમ ધીમી રાખશું. અહીંયા કુકરમાં 3 સીટી થઈ ગઈ છે અને જોઈ લઈએ તો તમે જુઓ કે તુવેરના દાણા એકદમ સરસ બફાઈ ગયા છે. હાથમાં લઈ અને એક દાણો ચેક કરીએ ને તો તમે જુઓ કે હાથેથી અડતા તુવેરનો દાણો એકદમ મેશ થઈ જાય છે. ફ્રેન્ડ્સ, તમારે જો પાણી મોરું હોય અને કઠોળ ચડવામાં વધારે સમય લાગતો હોય તો તુવેરના દાણા 4 થી 5 સીટી સાથે બાફવાના અને બાફવા ટાઈમે પાણીનું પ્રમાણ પણ થોડું વધારે રાખવાનું, જેથી દાણા પ્રોપર બફાઈ જાય. તુવેરના દાણા પ્રોપર બફાશે ને તો જ શાકનો ટેસ્ટ મસ્ત આવશે. હવે આજે આપણે ઓછા તેલ મસાલા સાથે શાક બનાવવાનું છે. તો 3 ટેબલસ્પૂન જેટલું તેલ આપણે ગેસ પર કડાઈમાં ઉમેરી દેશું. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ જીરું ઉમેરશું અને સાથે 15 થી 20 સૂકી મેથીના દાણા પણ ઉમેરી દેશું. ત્રણેય સામગ્રી થોડી સંતળાય એટલે ચપટી હિંગ ઉમેરશું અને 8 થી 10 મીઠા લીમડાના પાન બારીક સમારેલા ઉમેરી દેશું. બધી જ સામગ્રી એકદમ સરસ કકડી ગઈ છે. તો એક મીડિયમ સાઈઝની ડુંગળી સમારેલી છે એ ઉમેરી દેશું. ગેસની ફ્લેમ ધીમી રાખી અને ડુંગળીને સરસથી સાંતળી લેશું. ફ્રેન્ડ્સ, ઉનાળો આવે ને એટલે આપણે બજારમાં બહુ ઓછા શાકભાજી મળે અને મળે ને તો પણ કાંઈ બહુ મજા ના આવે એવા હોય. તો આપણી પસંદગી કઠોળ ઉપર જ ઉતરતી હોય છે અને કાં તો આપણે બટેટાનું શાક બનાવતા હોઈએ છીએ. બટેટાનું શાક પણ માત્ર 5 જ મિનિટમાં તૈયાર થઈ જાય ને એવી રેસીપી મેં થોડા દિવસ પહેલા જ તમારી સાથે શેર કરેલી છે. અને આજે જે સૂકી તુવેરનું શાક બનાવું છું ને એ પણ એકદમ ઓછા સમયમાં તૈયાર થઈ જશે. તો અહીંયા આપણી ડુંગળી સરસ સંતળાઈ ગઈ છે. તો 2 મીડિયમ સાઈઝના ટમેટાની પ્યુરી કરીને રાખેલી છે. ટમેટાની પ્યુરી પર ડુંગળી સાથે ઉમેરી દેશું અને એ પણ સરસ મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, શાક બનાવવા ટાઈમે હંમેશા ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની. હું તો હંમેશા એક ટકોર કરતી હોઉં છું કે ધીમા ગેસે રસોઈ બનાવશો ને તો તમારી રસોઈ એકદમ સ્વાદિષ્ટ તૈયાર થશે અને સાથે સાથે ગેસની પણ બચત થશે. તો અહીંયા જુઓ કે ડુંગળી ટમેટા થોડા મિક્સ થઈ જાય ને એટલે 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું. શાકમાં તીખાશ તમારા ટેસ્ટ મુજબ ઉમેરવાનું. વધારે તીખું ખાવું પસંદ કરતા હોય તો લાલ મરચું થોડું વધારે ઉમેરી શકો છો. 1/4 ટીસ્પૂન જેટલી હળદર, અડધી ચમચી ધાણા જીરું અને થોડું મીઠું ઉમેરશું, કારણ કે મીઠું આપણે તુવેર દાણા બાફ્યા ને ત્યારે પણ ઉમેરેલું, એટલે અત્યારે જાળવીને ઉમેરવાનું. બધું જ સરસ મિક્સ કરી લેશું અને થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું. અહીંયા જુઓ કે થોડી જ વારમાં આપણા ડુંગળી ટમેટા સાથે મસાલા એકદમ સરસ મિક્સ થઈ ગયા છે અને બધું તેલ છૂટું પડી ગયું છે. જોઈ શકો છો ને ફ્રેન્ડ્સ કે આ ચમચો ફેરવું છું ને તો પણ તેલ બધું છૂટું ને છૂટું જ રહે છે. તમારી ગ્રેવી પરફેક્ટ તૈયાર થશે ને તો શાકનો ટેસ્ટ પણ એકદમ પરફેક્ટ જ આવશે. અહીંયા બધું જ સરસ મિક્સ કરી લીધું છે. હવે જે આપણે તુવેર દાણા બાફીને રાખેલા છે ને એ તુવેરનું પાણી આપણે કાઢી નાખશું, કારણ કે તુવેર દાણામાં જે પાણી છે ને એકદમ કાળું થઈ ગયું હોય છે. એ પાણી સાથે જ જો તમે શાક બનાવશો ને તો શાકનો કલર કાળો થઈ જશે. એટલે તુવેર દાણાનું પાણી અલગ કરી લેશું અને તુવેર દાણા આપણે કડાઈમાં ઉમેરી દેશું. બધું સરસ મિક્સ કરી દેશું. અહીંયા જુઓ તમે ફ્રેન્ડ્સ કે તુવેર દાણા આપણે જ્યારે કડાઈમાં મિક્સ કર્યા ને ત્યાં જ કેટલો સરસ લાલ ચટક કલર દેખાઈ રહ્યો છે. હવે આ ટાઈમે જો તમે તુવેરનું સૂકું શાક ખાવા પસંદ કરતા હોય ને તો તુવેર દાણાને 2-3 મિનિટ ઢાંકી દેવાનું અને આ ટાઈમે તમે સૂકું શાક સર્વ કરી શકો છો. પણ આજે આપણે ગ્રેવી વાળું શાક બનાવશું. અને હા ફ્રેન્ડ્સ, આ શાક ઉપર એક સ્પેશિયલ વઘાર પણ કરવાનો છે. તો એકાદી મિનિટ ઢાંકણ ઢાંકી દેશું, જેથી તુવેર દાણા સાથે મસાલો એકદમ મસ્ત સેટ થઈ જાય.
થોડી જ વારમાં મસાલો તુવેર દાણા સાથે મસ્ત સેટ થઈ ગયો છે. હવે શાકમાં અડધા કપ જેટલું ગરમ પાણી ઉમેરશું. ફ્રેન્ડ્સ, ખાસ ધ્યાન રાખવાનું કે શાકમાં જ્યારે તમે પાણી ઉમેરો ને ત્યારે ગરમ ઉમેરવાનું, જેથી કુકિંગ પ્રોસેસ ધીમી ના પડે અને શાકનો ટેસ્ટ પણ ના બદલે. હવે એક વખત ચમચો ફેરવી લેશું. તમે જુઓ ફ્રેન્ડ્સ કે ચમચો ફેરવું ને તો પણ તેલ મસાલો આ રીતે ઉપર જ રહે છે. હવે થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું. અહીંયા થોડી વાર ઢાંકણ ઢાંક્યા પછી શાક એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, આપણે વઘારમાં લસણનો ઉપયોગ નથી કરેલો, પણ આજ લસણ આપણે એક સ્પેશિયલ રીતે ઉમેરવાનું છે. તૈયાર થયેલું શાક સાઈડ પર રાખી દેશું અને એક સરસ વઘાર કરી લેશું. તો વઘાર કરવા માટે વઘારિયામાં 1 ચમચી ઘી ઉમેરશું. ફ્રેન્ડ્સ, તેલ સાથે તો તમે શાક બનાવતા જ હોય, પણ એક વખત સ્પેશિયલ વઘાર કરી જુઓ અને એ પણ ઘી સાથે. શાકનો ટેસ્ટ અલગ જ આવશે. અહીંયા ઘી સરસ ગરમ થઈ જાય ને એટલે મેં 5 થી 6 કળી લસણ બારીક ટુકડામાં સમારી લીધેલી છે. તો લસણ ઉમેરી દેશું. લસણ ઘી સાથે સંતળાશે ને એટલે એકદમ મસ્ત ફ્લેવરફુલ આપણું શાક તૈયાર થશે. અને લસણ સાથે જ 1 ચમચી ચણાનો લોટ ઉમેરશું. ફ્રેન્ડ્સ, ચણાનો લોટ માત્ર 1 જ ચમચી ઉમેરવાનો છે, એ વાતનું ખાસ ધ્યાન રાખજો. વધારે ઉમેરશો ને તો ગ્રેવી એકદમ ઘટ થઈ જશે. થોડા ચણાના લોટ સાથે આ ગ્રેવી તૈયાર થશે ને તો સ્વાદ એકદમ મસ્ત આવશે. ઘણા લોકો શાકનો વઘાર કરે ને ત્યારે ચણાનો લોટ ઉમેરી દે, પણ જ્યારે તમે શાક બનાવો ને તો ચણાનો લોટ તળિયે ચોંટી જાય. એટલા માટે આ રીતે ઉપરથી તમે ઘી સાથે ચણાના લોટનો વઘાર કરીને જ્યારે શાકમાં ઉમેરશો ને ત્યારે ચણાના લોટની એકદમ મસ્ત ફ્લેવર શાકમાં આવશે અને શાક તમારું વધારે સ્વાદિષ્ટ તૈયાર થશે. બસ, તૈયાર થયેલી જે આ ચણાના લોટનો વઘાર છે ને એ આપણે કડાઈમાં ઉમેરી દેશું. બધું સરસથી મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કેટલા મસ્ત કલર સાથે આપણું શાક તૈયાર થયું છે. બસ એકાદી મિનિટ ઢાંકણ ઢાંકી દેશો ને એટલે તમારું શાક પરફેક્ટ તૈયાર થઈ જશે. હવે આ શાકને ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે 1 ચમચી ગોળ અને 2 ચમચી લીંબુનો રસ ઉમેરશું અને ચપટી જેટલો જ ગરમ મસાલો ઉમેરી અને બધું સરસ મિક્સ કરી લેશું. તો જોયું ને ફ્રેન્ડ્સ કે ઓછા તેલ મસાલામાં આપણું શાક કેટલું મસ્ત તૈયાર થઈ ગયું છે. તૈયાર થયેલું શાક સર્વ કરશું. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો જો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને એક લાઈક ચોક્કસ આપજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.